જય શ્રી કૃષ્ણ, જય માતાજી। તો આજની વાર્તા છે ભગવાન પર વિશ્વાસ। આવી પ્રેરણાદાયી વાર્તાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ બટનને જરૂરથી ઓન કરી દેજો। તો આજની વાર્તામાં તમારા બધાનું સ્વાગત છે। ભગવાન પર વિશ્વાસ। શું તમને ક્યારે લાગ્યું છે કે તમારી આસપાસ સમસ્યાઓ છે અને તમે તેમને ટાળી શકતા નથી અને તમારે હાર માનવી પડશે? અમે તમને ફક્ત એટલું જ કહીશું કે તમારી આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ। હાલો તો આપણે આ વાર્તા સાંભળીએ। એક સમય સાંજનો સમય હતો। જંગલમાં કાળા વાદળોથી ઘેરાયેલું હતું। કાળા વાદળોના કારણે જંગલમાં વીજળી પડી હતી અને જંગલમાં આગ લાગી। એક સુંદર સોનેરી પતિયાળવાળું હરણ જંગલમાં રહેતું હતું। તે પાણી પીવા માટે સાંજે નદી કિનારે આવી। તે સમયે તેણે નદીની અંદર તેની ચિંતિત પરીયાઓ જોઈ। તેના ચહેરા પર ચિંતા હતી, કારણ કે તેનું ઘર જંગલની આગમાં બળી ગયું હતું અને તે તેના બાળકોને જન્મ આપવાની હતી। તે હરણ 3 મહિના માટે ગર્ભવતી હતી અને તેણીએ પ્રસવ પીડા પણ થવા લાગી હતી। પછી તે હરણે વિચાર્યું કે તેણે આ નદીના કિનારે સારી જગ્યાએ તેના બાળકોને જન્મ આપવો જોઈએ। અચાનક હરણને નદીના કાંઠે ઝાડીમાંથી થોડા અવાજ સંભળાવ્યો। પછી જ્યારે તેણે તેની ત્રાંસી આંખોથી ઝાડીઓ તરફ જોયું ત્યારે તેણે એક પડછાયો જોયો। તે ઝાડીમાં એક શિકારી શિકાર કરવા માટે પોતાની બંદૂકમાં ગોળીઓ વરસાવી રહ્યો હતો। તે હરણનો શિકાર કરવાનું વિચારતો હતો। હરણને પહેલાથી જ ખૂબ ગભરાયેલું હતું અને તે શિકારીને જોઈને વધુ ગભરાઈ ગયું। હિરાણીએ મનમાં ધીમે ધીમે ભાગવાનો વિચાર કર્યો। તેણીએ ભાગવાનું શરૂ કર્યું। તેણે જોયું કે તેણીનું મૃત્યુ તેની સામે ઊભું છે। એક ભયાનક સિંહ તેની સામે ઊભો હતો। તે સિંહ પણ તે હરણને પોતાનો શિકાર બનવાનો વિચાર કરી રહ્યો હતો। હરણની આસપાસ જોયું, જેમાં એક બાજુ શિકારી ઘેરાયેલો હતો અને બીજી બાજુ સિંહ, ત્રીજી બાજુ જંગલમાં આગ અને ચોથી બાજુ નદી હતી। હારની ચારે બાજુથી ઘેરાયેલી હતી। તેણે પોતાની જાતને વિચાર્યું કે આ નદી પાર કરવી તેની બસની વાત નથી। પાછળ જંગલમાં આગ છે, એક તરફ શિકારી તેનો શિકાર કરશે અને એક તરફ સિંહ તેને પોતાનો ખોરાક બનાવશે। હિરાનીએ પોતાનો જીવ બચાવવા માટે ઘણું વિચાર્યું, પરંતુ કોઈ રસ્તો મળ્યો ન હતો। પછી હરણે પોતાની જાતને વિચાર્યું કે જો તેને મરી જવું છે તો તેણે શેનાથી ડરવું જોઈએ? ચારે બાજુ મૃત્યુ છે, હવે તમે ગૌરવ સાથે મરી જઈશ। જાણે હરણનું મન અટકી ગયું। આ વિચારીને હરણ શિકારીને સામે સ્તબ્ધ થઈ ગયો અને આંખો બંધ કરીને આ જીવન માટે ભગવાનનો આભાર માનવા લાગ્યો અને જીવન માંગવા લાગ્યો। પછી શિકારીએ તેની બંદૂકમાં ગોળીઓ ભરી દીધી હતી અને તે હરણને તેના ખભા પર બંદૂકથી નિશાન બનાવી રહ્યો હતો અને બંદૂક તેના ખભા પર રાખીને ત્યાં એક વિચિત્ર ઘટના બની હતી। જંગલમાં આગમાંથી એક તડખડું નીકળ્યું અને તે તડખડું શિકારીની આંખમાં વાગ્યું। શિકારી આંધળો થઈ ગયો। શિકારી હરણનું લક્ષ્ય ચૂકી ગયો અને સિંહ તરફ વળ્યો। સિંહ ત્યાં ઘાયલ થયો અને ત્યાં પડી ગયો। વીજળીની ગર્જના સાથે ટીમ્પાના રૂપમાં વરસાદ શરૂ થયો। વરસાદને કારણે મોસમ ખૂબ જ સારું બન્યું અને વરસાદને કારણે જંગલની આગ પણ બંધ થઈ ગઈ। આ મનોહર હવામાનમાં હરણે 3 બાળકોને જન્મ આપ્યો। આપણે આપણા જીવનમાં શીખવું જોઈએ કે આપણે આપણા જીવનમાં મુશ્કેલીઓમાંથી ક્યારેય પાછળ અટકવું ન જોઈએ। આપણા જીવનમાં સમસ્યા આવશે, આપણે તેનો સામનો કરવો જોઈએ અને તેનાથી ડરવું જોઈએ નહીં। સમસ્યાઓનો ખુલ્લેઆમ સામનો કરો અને ભગવાન પર ભરોસો રાખો। ભગવાન દરેકને આશીર્વાદ આપે છે। જય માતાજી। જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો।